નમસ્તે મિત્રો, આજે આપની સાથે હું ગાર્લિક ચીલી પોટેટો બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું, જે ફટાફટ બની જાય છે અને એવી તો ટેસ્ટી બને છે. બાળકોને તો આ રેસીપી ખૂબ જ પસંદ પડે છે. તો આવો બનાવીએ ગાર્લિક ચીલી પોટેટો. સાથે હું એ પણ બતાવું છું કે આને બનાવીને સ્ટોર કઈ રીતે કરી શકાય. ગાર્લિક ચીલી પોટેટો બનાવવા માટે મેં અહીંયા લીધેલ છે 500 ગ્રામ બટેટા. આ બટેટાને બાફીને મેં ગ્રેટ કરી લીધા છે. સરસ બાઇન્ડિંગ માટે તેમજ ક્રિસ્પી બનાવવા માટે અહીંયા હું લઉં છું 2 ટેબલસ્પૂન ચોખાનો લોટ તેમજ 2 ટેબલસ્પૂન કોર્નફ્લોર, 1/2 ટેબલસ્પૂન ચીલી ફ્લેક્સ, 1 ટેબલસ્પૂન લસણ જેને મેં છીણીથી છીણી લીધું છે, 1/2 ટેબલસ્પૂન મીઠું, ચપટી મરી પાવડર જે ટોટલી ઓપ્શનલ છે, પરંતુ આ રેસીપીમાં મરી પાવડરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બધું જ હાથથી સારી રીતે મિક્સ કરીએ જેથી આપણે એડ કરેલા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય. અહીંયા આપણે લસણને ઝીણું ગ્રેટ કરીને લેવાનું છે જેથી લસણ આ બટેટાના મિશ્રણ સાથે સારી રીતે મિક્સ થઈ જાય. હવે આ મિશ્રણમાંથી કુલ 3 સરખા ભાગ કરીશું. તૈયાર કરેલ મિશ્રણમાંથી એક ભાગ લઈ અને આપણે હવે રોલ તૈયાર કરીશું. આ રીતે આપણે બધા જ મિશ્રણમાંથી રોલ તૈયાર કરીશું. અહીં આપણા 3 રોલ બનીને તૈયાર છે. હવે આ રોલને આપણે સિલ્વર ફોઇલમાં વીંટાળી દેવાના છે. હું અહીંયા સિલ્વર ફોઇલ લઉં છું, પરંતુ પ્લાસ્ટિક શીટમાં પણ વીંટાળી શકાય. હવે તૈયાર કરેલા રોલને ડીપ ફ્રીઝરમાં અડધો કલાક માટે મૂકી દઈએ જેથી આ રોલ સરસ સેટ થઈ જાય. વીંટાળેલો ફોઇલ પેપર દૂર કરી દઈએ. હવે આ રોલ પર કાપા મૂકી અને નાનકડા બાઇટ્સ તૈયાર કરી લઈએ. આ રીતે કાપા મૂકી અને બધા જ બાઇટ્સ તૈયાર કરીશું. અહીંયા આપણા ગાર્લિક ચીલી પોટેટો બાઇટ્સ કટ કરીને તૈયાર છે. હવે આ બાઇટ્સને આપણે ફ્રાય કરી લઈએ. આ બાઇટ્સને ફ્રાય કરવા માટે આપણે કુકિંગ ઓઇલ મીડિયમ રાખીશું તેમજ સ્ટવની ફ્લેમ પણ મીડિયમ રાખીને જ ફ્રાય કરીશું. સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી ફ્રાય થવા દઈએ. સરસ ગોલ્ડન બ્રાઉનિશ કલર આવેલ છે તો એક્સ્ટ્રા ઓઇલ નિતારી અને હવે આ બાઇટ્સને આપણે એક સ્ટીલની પ્લેટમાં લઈ લઈએ. આ બાઇટ્સને ફ્રાય કરતા કુકિંગ ઓઇલ પણ ક્લીન છે. સેમ વે આપણે બાકીના બધા જ બાઇટ્સ ફ્રાય કરીશું. સરસ લાઇટ ગોલ્ડન બ્રાઉનિશ કલર આવતા જ આ બાઇટ્સને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. અહીંયા આપણા ગાર્લિક ચીલી પોટેટો બનીને તૈયાર છે, જે બહારથી ખૂબ જ ક્રિસ્પી તેમજ અંદરથી સોફ્ટ બને છે. તો તમે પણ એકવાર ચોક્કસ બનાવજો તેમજ તમારા અનુભવો મને કોમેન્ટ બોક્સમાં લખી બતાવજો. જો મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.